કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમે બધા મજામાં હશો બરાબર ને? તો આજે આપણે આસપાસ વિષય શીખવાના છે. આસપાસ વિષયની અંદર છેલ્લા વિડીયોમાં આપણે પ્રકરણ નંબર 16 કામનો મહિનોની શરૂઆત કરી હતી બરાબર. તો છેલ્લે આપણે ઘણા બધા પક્ષીઓ વિશેની માહિતી મેળવી હતી. કબૂતર છે, પછી ફૂલચકલીઓ, ચકલીઓ, આ ઘણા બધા પક્ષીઓ વિશે આપણે માહિતી મેળવી હતી. દેવચકલી છે, કાગડો છે, કોયલ છે, કંસારો છે, પછી દરજીડો છે અને ફૂલસૂંગળી બરાબર. છેલ્લે આપણે ફૂલસૂંગળી સુધી જોયું હતું. આપણે જોયું હતું કે જે બધા ઘણા બધા પક્ષીઓ છે, કબૂતર છે, એ કયા જગ્યા પર માળો બનાવે છે. તો કબૂતર અવાવરી જગ્યાઓમાં, જે ઉજ્જળ વેરાન પડેલા ઘરમાં, અવાવરા કૂવાઓમાં માળો બનાવતા હોય છે. પછી કોયલ અને કાગડા વિશે જોયું હતું. તો કોયલ જે છે એ ખૂબ સુંદર મધુર અવાજ કરે છે. અને જે કાગડો છે, એ કાગડો શું કરે છે, ક્યારે પણ એ પોતાના માળામાં ઈંડા મૂકતો નથી, એ કોયલના માળામાં ઈંડા મૂકે છે. પછી જે દેવચકલી હોય છે, એ દેવચકલી વિશે આપણે માહિતી મેળવી હતી બરાબર, કે દેવચકલી પણ જે હોય છે એ શું કરે છે, દેવચકલી પોતાના માળો બનાવે છે, એ માળો નરમ વસ્તુઓથી બનાવે છે એવું આપણે જોઈ ગયા હતા. કે નરમ વસ્તુ, નરમ ડાળી હોય, મૂળ, ઊન, વાડ, પિંજલું, રૂ, આ બધી જે નરમ વસ્તુઓથી એ પોતાનો માળો બનાવે છે. જ્યારે કાગડો જે હોય છે, કાગડો કેવી વસ્તુઓથી, કઠણ વસ્તુઓથી, એટલે કે અનેક પ્રકારની વસ્તુઓથી, કાટમાળથી, તાર છે, લાકડાના ટુકડા છે, એવી વસ્તુઓથી માળો બનાવતા હોય છે એવું આપણે જોયું હતું. પછી આપણે કંસારા વિશે માહિતી મેળવી હતી. તો કંસારો જે છે એ ડાળી પર એનો માળો લટકતો હોય છે. અને એ ક્યાં બનાવતા હોય છે, માળો લટકતો હોય એ રીતે બનાવતા હોય છે. પછી કાગડો જે પોતાનો માળો ખૂબ જ ઊંચે વૃક્ષની ટોચ પર બનાવે છે. પછી કબૂતર વિશે જોયું તો એ થોરના કાંટાઓમાં અથવા જે મહેંદીની જાળી હોય છે વાળ, એમાં બનાવતા હોય છે. અને ચકલીઓ વિશે આપણે જોયું તો ચકલીઓ તો ગમે ત્યાં માળો બનાવી દે છે, આપણા ઘરમાં પણ અથવા બહાર પણ, કબાટની ટોચ પર, અરીસાની પાછળ, છાજલી પર માળો બનાવી દેતા હોય છે. પછી કબૂતર વિશે માહિતી મેળવી. તો કબૂતર પણ એ જ રીતે માળો બનાવે છે, જૂના અને ઉજ્જળ મકાનોમાં બનાવે છે. પછી કંસારા વિશે જોયું. કંસારો જે પક્ષી છે, બારબેટ, તો એ ટકટક એનો અવાજ આવે છે, ઉનાળામાં એનો અવાજ આપણને સંભળાય છે. તો એ માળો કેવી રીતે બનાવે છે, તો વૃક્ષના થડમાં કાણું કરે છે બરાબર, વૃક્ષના થડમાં કાણું કરીને પોતાનો માળો બનાવે છે. પછી દરજીડા વિશે વાત કરી હતી. તો દરજીડો એ બે પાંદડાઓને સીવીને ઝાડીમાં માળો બનાવે છે. અને જે પાંદડાથી સીવેલી ઝાડીઓ, પાંદડાની ઘડી જે હોય છે, એમાં એ ઈંડા મૂકે છે, એ રીતેનો દરજીડો માળો બનાવે છે. પછી આપણે છેલ્લે શું જોયું હતું, તો છેલ્લે આપણે ફૂલસૂંગળી જોઈ હતી બરાબર. તો ફૂલસૂંગળી વૃક્ષની નાની ડાળીઓમાં અથવા ઝાડીઓમાં એનો લટકતો માળો બનાવે છે. અને એ માળામાં વાળ, ઘાસ, પાતળી સળીઓ, સૂકા પાંદડા, પિંજેલું રૂ, ઝાડના છાલના ટુકડા, કપડાના ચીથરા અને કરોળિયાના ઝાડા, એનાથી એ પોતાનો માળો બનાવતી હોય છે. તો આપણે અહીં સુધી જોયું હતું બરાબર. તો હવે આપણે આગળ જોઈએ છે. હવે આગળ જોઈએ છે તો શું થાય છે, દૂરબીન વડે જોયું, માળામાં બચ્ચા જોઈ શકાતા હતા. તે માળાના નાના મુખ આગળ બેઠા હતા. તે તેની માતા ખાવાનું લઈને આવે તેની રાહ જોતા બેઠા હતા. તે બીજું શું કરી શકે, ફક્ત ખાય અને સૂવે. અને દૂરબીન વડે જુએ છે તો માળામાં નાના બચ્ચા જે છે એ મુખ, નાના મુખ આગળ એટલે કે જે બહાર નીકળવાનો જે રસ્તો હોય છે આગળ, ત્યાં બેઠેલા હોય છે. અને મુખ ફોડું કરીને, એટલે કે ચાંચ ફોડી કરીને એની માતા ખાવાનું લઈને આવે એની રાહ જોઈને બેઠા હતા. અને એ નાના બચ્ચા છે એટલે ઉડી પણ ના શકે, ફક્ત અને ફક્ત ખાય અને સૂવે બરાબર. હવે જુઓ આ માળો, આ શેનો માળો છે, તો આ જે માળો છે એ સુગ્રીનો માળો છે. શેનો માળો છે,
સુગ્રીનો માળો છે, બરાબર. હવે શું તમે સુગ્રી વિશે જાણો છો? નરસુગ્રી ખૂબ સુંદર માળો વણે છે. જે નરસુગ્રી હોય એ સુંદર માળો બનાવે છે અને માદા સુગ્રી બધા માળાઓ જુએ છે અને બધાથી સારો માળો પસંદ કરે છે અને તેમાં ઈંડા મૂકવાનો નિર્ણય કરે છે. જુઓ શું કરે છે સુગ્રી લોકો, તો એમાં જે નરસુગ્રી હોય છે એ નરસુગ્રી શું કરે છે, ઘણા બધા માળા બનાવે છે, બરાબર. ઘણા બધા માળા બનાવે છે અને પછી જે માદા સુગ્રી હોય છે એ માદા સુગ્રી શું કરે છે, એમાંથી સરસ જે માળો હોય, સુંદર માળો હોય એ પસંદ કરે છે અને પછી એ માળામાં ઈંડા મૂકવાનો નિર્ણય કરે છે, બરાબર. પછી આગળ જોઈએ, બધા પક્ષીઓ આ દિવસોમાં ખૂબ જ વ્યસ્ત છે. હવે એ લોકોની જે સિઝન હોય, જે સિઝન ચાલુ થઈ છે ઈંડા સેવવાની, બરાબર ને, એટલે બધા જ પક્ષીઓ વ્યસ્ત છે, વ્યસ્ત જ હોય છે. માળો બનાવવાનો, ઈંડા મૂકવાના, ઈંડા સેવવાના, પહેલું સોપાન માળા બનાવવાનું અને ફક્ત ઈંડા મૂકવાનું છે. શું છે પહેલું સોપાન? માળો બનાવવાનો, માળો બની જાય પછી ઈંડા મૂકવાનું. આટલા બધા પ્રયત્નોથી બનાવેલા માળામાં બચ્ચાઓને ઉછેરવા એ ખૂબ જ મુશ્કેલ કામ છે. હવે જે માળો બનાવે છે એમાં પણ કેટલી મહેનત લાગે છે ને. આપણે આપણું ઘર બનાવીએ તો એ ઘર બનાવવામાં કેટલી બધી, કેટલા બધા પ્રયત્નો કરવાના, કેટલી બધી મુશ્કેલીઓ આવે, કેટલી બધી મહેનત કરવી પડે ને. તો એવી જ રીતે આ લોકો પણ, પક્ષીઓ પણ જે ઘણા બધા પ્રયત્નોથી બનાવે છે માળો અને એ માળામાં બચ્ચાઓને ખૂબ જ મુશ્કેલીથી ઉછેરે છે. હવે પક્ષીઓ માટે કેટલાક માણસો અને બીજા પ્રાણીઓ દુશ્મનો જેવા પણ હોય છે. કાગડાઓ અને ખિસકોલીઓ, બિલાડીઓ અને ઉંદરો આ બધા ઈંડા ચોરી કરવાની તકો શોધતા હોય છે. ઘણીવાર તો તે માળા તોડી પણ નાખે છે. હવે શું કીધું છે, પક્ષીઓ માટે તો કેટલાક માણસો અને બીજા પ્રાણીઓ પણ દુશ્મન જેવા હોય છે. તો અમુક માણસો જે હોય છે એ પણ શું કરતા હોય છે, પક્ષીઓને મારવા માટે અથવા એના ઈંડા લેવા માટે એના માળો તોડી નાખે છે. તો આવી જ રીતે પ્રાણીઓ પણ એના દુશ્મનો હોય છે. ખુસકોલી જે હોય છે, બિલાડી હોય છે, ઉંદર હોય છે, આ બધા શું કરે છે, સાપ હોય છે, એ પક્ષીના માળામાંથી ઈંડા ચોરી જતા હોય છે અને ચોરી કરવાની તક પણ શોધતા હોય છે અને એના માટે એ લોકો પક્ષીઓના માળા પણ તોડી નાખતા હોય છે. એટલે ખૂબ જ મુશ્કેલ છે પક્ષીઓ માટે બચ્ચાઓને ઉછેરવા માળામાં, બરાબર. પોતાની જાતને મુશ્કેલીથી બચાવવા, ખાવાની શોધમાં, માળો બનાવવામાં, ઈંડાઓ સેવવા અને બચ્ચાઓને સાવચેતી ઉછેરવા વગેરે દરેક પક્ષી માટે કસોટી જેવું છે. આ કામ એ લોકો પક્ષીઓ માટે ખૂબ જ અઘરું છે, કારણ કે પોતાની જાતને મુશ્કેલીથી બચાવવાનું છે, હવે ખાવાની શોધમાં જવાનું છે, માળો બનાવવાનું છે, ઈંડા સેવવાના છે અને બચ્ચાઓને સાવચેતીથી ઉછેરવાના છે. જો બચ્ચાઓને પહેલાં તો માળામાં મૂકેલા ઈંડાને પણ સાચવવાના છે, પછી એ ઈંડામાંથી જ્યારે બચ્ચા આવે છે તો એ બચ્ચાને પણ અમુક દુશ્મન પક્ષીઓ અને પ્રાણીઓથી અથવા માણસોથી સાવચેતીથી ઉછેરવા છે. પણ એ દરેક પક્ષી માટે એક કસોટી જેવું છે. છતાં એ પક્ષીઓ કેવા આનંદ સાથે ગાય છે અને તેમની પાંખો ફેલાવીને ઉડે છે. આ બધા માટે તમારા ગીજુભાઈના આશીર્વાદ. આ પત્ર કોણે લખ્યો હતો? તો ગીજુભાઈએ લખ્યો હતો, બરાબર. કોણે લખ્યો હતો? ગીજુભાઈએ લખ્યો હતો. હવે ગીજુભાઈએ આ પત્ર લખેલો હતો એની તારીખ આપણે આગળ જોઈ હતી, બરાબર ને. તારીખ અને સાલવારી આપણને આપી હતી. હવે છેલ્લે જ્યાં એમણે પત્ર પૂર્ણ કર્યો છે ત્યાં શું કીધું છે? ગીજુભાઈના આશીર્વાદ, બરાબર. શું કીધું છે? ગીજુભાઈના આશીર્વાદ. હવે આગળ જોઈએ તો અહીં કેટલાક પ્રશ્નોના ઉત્તર લખવાના છે. તો પહેલો પ્રશ્ન જુઓ, ગીજુભાઈએ આ પત્ર
કેટલા વર્ષો પહેલાં લખ્યો હતો? તો કેટલા વર્ષ પહેલાં લખ્યો હતો? તો ખીચુભાઈએ એ પત્ર જે છે, કઈ શાલવારી હતી તમે જોઈ હતી? શાલવારી યાદ છે તમને? જુઓ, અહીં સ્ટાર્ટિંગમાં બાલ મંદિર ભાવનગર 13 એપ્રિલ 1936, બરાબર? ક્યારે પત્ર લખ્યો હતો? 1936માં ગીજુભાઈએ પોતાના બાળકોને, એટલે કે વિદ્યાર્થી મિત્રોને પત્ર લખ્યો હતો 13 એપ્રિલ 1936માં. તો આજે એ પત્રને કેટલા વર્ષ થયા? એ પત્રને કેટલા વર્ષ પહેલાં લખ્યો હતો? તો 1936માં લખ્યા હતા, એટલે એ ગીજુભાઈએ જે આ પત્ર લખ્યો એ 83 વર્ષ પહેલાં લખ્યો હતો. કેટલા વર્ષ પહેલાં? 83 વર્ષ પહેલાં લખ્યો હતો. તો એનો જવાબ આપણે લખી શકીએ કે ગીજુભાઈએ આ પત્ર 83 વર્ષ પહેલાં લખ્યો હતો. બરાબર, આ રીતે તમારે એનો જવાબ લખવાનો. પછી બીજો પ્રશ્ન છે, જુઓ, અહીં ઘણા પક્ષીઓની વાત આવે છે, તમે એમાંથી કયા પક્ષીઓ જોયા છે? અહીં આપણે ઘણા બધા પક્ષીઓની વાત કરીને, ચકલી, દેવચકલી, કબૂતર, કાગડો, કોયલ, દરજીડો, સુગરી, દેવચકલી, કંસારો, ઘણા બધા પક્ષીઓની વાત આવી છે, તો એ પક્ષીઓમાંથી તમે કયા પક્ષીઓ જોયા છે એના નામ તમારે અહીં લખવાના છે. તો એમાંથી ઘણા બધા પક્ષીઓમાંથી તમે કબૂતર બધાએ જોયું જ હશે, બરાબર ને? તમે જેટલા પક્ષીઓ જોયા એટલા પક્ષીઓના નામ તમારે લખવાના. કબૂતર છે, ચકલી છે, કાગડો છે, કોયલ, પછી દરજીડો, તમે જોયો હોય તો તમારે લખવાનું, બરાબર? આટલા પક્ષીઓ તો બધાએ જોયા જ હશે, આ સિવાયના તમે જો જોયા હોય, કંસારો છે, સુગરી છે, તો એ તમારે લખવાનું, બરાબર? પછી આગળ જોઈએ, બીજા કેટલા પક્ષીઓ તમે જોયા છે અને કયા કયા? આ અહીં જે પાઠમાં આવ્યા એ પક્ષીઓમાંથી તમે આટલા પક્ષીઓ જોયા છે, બરાબર, એ તમે લખ્યું. હવે એના સિવાયના તમે બીજા કયા કયા પક્ષીઓ જોયા છે અથવા કેટલા પક્ષીઓ જોયા છે અને કયા કયા, એ તમારે લખવાનું છે. તો આ પક્ષીઓ સિવાય તો બીજા ઘણા બધા પક્ષીઓ તમે જોયા હશે ને? તો તમારે લખવાનું કે આ સિવાય મેં ઘણા બધા પક્ષીઓ જોયા છે. શું લખવાનું? આ સિવાય અમે ઘણા બધા પક્ષીઓ જોયા છે, ઘણા બધા હવે કયા કયા પક્ષીઓ જોયા છે તે પણ લખવાના. તો બતક બધાએ જોઈ હશે, બગલો, પછી ગીધ જોયું હશે, પોપટ, મોર, બરાબર? આવા ઘણા બધા પક્ષીઓ તમે જોયા હશે, તો એ પક્ષીઓ તમારે, પક્ષીઓના નામ તમારે લખવાના છે. હવે આગળ સવાલ છે, તમે પક્ષીઓનો માળો જોયો છે? તમે તે ક્યાં જોયો છે? હવે જો તમે પક્ષીઓનો માળો જોયો છે તો તમારે લખવાનું કે હા, બધાએ જ પક્ષીઓનો માળો તો જોયો હશે, પોતાના ઘરમાં અથવા ઘર આંગણામાં અથવા ઝાડ ઉપર માળો જોયો હશે, બરાબર ને? તો તે ક્યાં તમે જોયો તે તમારે લખવાનું છે. દાખલા તરીકે આ જવાબ એનો તમે આ રીતે આપી શકો કે હા, કે મેં પક્ષીઓનો માળો જોયો છે. તો ક્યાં જોયો છે? તો અમારી સોસાયટીના દરવાજાની પાસે એક મોટું ઝાડ છે, તેના પર મેં માળો જોયો છે. અથવા તમે તમારા ઘરમાં પણ માળો હોય ચકલીનો તો તમે લખી શકો છો, બરાબર? અથવા કોઈ અવાવરી જગ્યા ઉપર, કોઈ બંધ મકાનમાં, તમે જ્યાં જોયો હોય ત્યાં તમારે લખવાનું કે મેં કહીશ કે અમારી સોસાયટીના ક્યાં માળો જોયો છે. તો અમારી સોસાયટી
ના દરવાજાની પાસે એક વૃક્ષ પર. બરાબર, આ રીતે મેં જવાબ લખ્યો. હવે તમે ક્યાં જોયો છે તે તમારે લખવાનું છે. બરાબર, હવે આગળ જોઈએ તો તમારું મનપસંદ પક્ષી કયું છે? તમે વર્ગમાં તમારા મિત્રને કહી શકો એ કેવી રીતે ઉડે છે અને કેવો અવાજ કરે છે. હવે તમારું મનપસંદ જે પક્ષી હોય છે, હવે વર્ગમાં તમારા મિત્રને કહેવાનું છે, પણ આપણે અત્યારે વર્ગમાં નથી એટલે તમારા કોઈ ભાઈબંધ તમારી આજુબાજુ રહેતા હોય એને તમારે કહેવાનું છે કે પક્ષી કેવી રીતે ઉડે છે અને એનો અવાજ કેવો છે. બરાબર, દાખલા તરીકે હું કહું કે મારું મનપસંદ પક્ષી કબૂતર છે. કયું છે? કબૂતર છે એમ કહું. હવે એ કેવી રીતે ઉડે છે અને એનો અવાજ કેવો છે હું કહીશ કે તે પોતાની બંને પાંખને શું કરે છે, આજુબાજુ ફેલાવે છે અને પગ અંદર ખેંચી લે છે અને સીધી લીટીમાં ઉડે છે. આ રીતે ઉડવાનું એની રીત છે. પછી એ અવાજ કેવો કરે છે તો તે ઘૂ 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 એવો અવાજ કરે છે. કબૂતર કેવો અવાજ કરે છે? ઘૂ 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 અવાજ કરે છે. બરાબર, તો આ રીતે તમારું જે મનપસંદ પક્ષી હોય એ મનપસંદ પક્ષીનું નામ લખવાનું અને એ કેવી રીતે ઉડે છે, કેવો અવાજ કરે છે એ તમારે તમારા આજુબાજુમાં રહેતા મિત્રને કહેવાનું છે. હવે જુઓ, અહીં એક પીળા કલરમાં તમને દેખાય છે પંક્તિઓ આપેલી છે. જોઈએ, પહેલાં ઉપર સવાલ છે કે આ પક્ષી કયું છે. માથે મુગટ છે અને પૂંછડીમાં સિક્કાઓ, ટોચથી પૂંછડી સુધી ખૂબ જ ભૂરા પટ્ટાઓ. ચાવી આપી દીધેલી છે. આગળ પંક્તિમાં શું કીધું છે? આ કયું પક્ષી છે કે જેના માથે મુગટ છે, પૂંછડીમાં સિક્કાઓ છે, ટોચથી પૂંછડી સુધી ખૂબ જ ભૂરા પટ્ટાઓ છે અને ચાવી પણ આપી દીધી છે કે તે આપણું રાષ્ટ્રીય પક્ષી છે. તો આ કયું પક્ષી છે? કેવો, બધાને જ ખબર હશે આ કયું પક્ષી છે. તો એ પક્ષી છે મોર. મોર આપણું રાષ્ટ્રીય પક્ષી છે ને, તો એના માથે મુગટ છે એટલે કે જે કલગી આપણે કહીએ એ મુગટ છે, પૂંછડીઓમાં સિક્કાઓ છે, તો ગોળ ગોળ જે પેલા રંગબેરંગી દેખાય છે ને એ સિક્કાઓ કીધા છે, અને ટોચથી લઈને જે પૂંછડી સુધી આપણે એના અંદર ભૂરા પટ્ટાઓ જોઈ શકીએ છીએ. જોયું છે ને તમે મોરને? હા, બરાબર. હવે આગળ જોઈએ તો જો તમારા ઘરની આજુબાજુ અથવા ઘરમાં કોઈ માળો હોય તો તેને ધ્યાનપૂર્વક જુઓ. યાદ રાખો, માળાની ખૂબ જ નજીક જશો નહીં અને તેને અડશો નહીં. જો એમ કરશો તો પછી પક્ષી ફરીથી માળામાં આવશે નહીં. હવે શું કીધું છે? તમારા ઘરની આજુબાજુ અથવા તમારા ઘરમાં કોઈ માળો હોય ને તો એને ધ્યાનપૂર્વક તમારે એનું અવલોકન કરવાનું છે. પરંતુ યાદ શું રાખવાનું છે? તમારી માળાની ખૂબ નજીક જવાનું નથી અને માળાને પકડવાનું નથી. જો તમે માળાની ખૂબ નજીક જશો, જો માળાને તમે અડશો ને, તો એ પક્ષી ફરીવાર માળામાં નહીં આવે. બરાબર, એટલે તમારે દૂરથી એ માળાનું અવલોકન કરવાનું છે અને શું કરવાનું છે, અને નીચેની વસ્તુઓ નોંધો. અહીં જે આપેલી છે તે વસ્તુઓની નોંધણી કરવાની છે. બરાબર, તો થોડા દિવસો સુધી માળાનું અવલોકન કરીને નીચે વસ્તુઓની નોંધો કે માળો ક્યાં બનાવાયો છે. માળો તમે ક્યાં જ્યાં જોયો હોય તો ક્યાં બનેલો હતો એ તમારે નોંધણી કરવાની છે કે માળો ઝાડની એક ડાળી પર બનેલો હતો કે અરીસાની પાછળ બન્યો હતો કે કોઈ ઝાડ પર બન્યો હતો. બરાબર, પછી માળો શાનો બનેલો છે, માળો તૈયાર છે કે હજુ પક્ષી તેને બનાવી રહ્યું છે. શું તમે ઓળખી શકો છો કે માળો કયા પક્ષીએ બનાવ્યો છે? પક્ષી માળામાં કઈ કઈ વસ્તુઓ લાવે છે? માળામાં કોઈ પક્ષી બેઠેલું છે? શું તમે વિચારો છો કે માળામાં કોઈ ઈંડા છે? તો આ બધી વિગત આપણે જોવાના છે અને એને સમજવાના છે. પરંતુ અહીં સુધી આપણે પૂર્ણ કરીએ છીએ અને આ જે
પ્રશ્ન છે એ પ્રશ્ન સાથે આપણે નેક્સ્ટ વિડીયોમાં ફરી પાછા મળીશું.